હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું બજાર કરતાં એકદમ સસ્તી અને એકદમ ચોખ્ખી ખારી સિંગની રેસીપી। તો આ સિંગ તમે ઘરે એકદમ ઝડપથી બનાવીને તૈયાર કરી શકો છો અને બિલકુલ બજારમાં મળે તેના કરતાં સસ્તી અને ચોખ્ખી તમારી આ સિંગ ઘરે બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવી લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો બજાર કરતાં એકદમ સસ્તી અને ચોખ્ખી ખારી સિંગ ઘરે બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ કાચા સિંગદાણા લઈ લીધા છે અને ખારી સિંગ બનાવવા માટે તમારે આ રીતે થોડાક મોટા દાણા હોય તેવી સિંગનો ઉપયોગ કરવાનો છે। બજારમાં જે ખારી સિંગ બનતી હોય છે તેમાં આ રીતે થોડાક મોટા દાણા હોય તેવી સિંગનો ઉપયોગ કરવામાં આવતો હોય છે। તો અહીંયા મેં આ રીતના થોડાક મોટા હોય તેવા સિંગદાણા 250 ગ્રામ લઈ લીધા છે। બહુ નાના હોય તેવા સિંગદાણા તમારે નથી લેવાના। તો હવે આપણે ખારી સિંગ બનાવવાનું શરૂ કરીશું। તેના માટે મેં અહીંયા કડાઈમાં 1 લીટર જેટલું પાણી લઈ લીધું છે। હવે ગેસની ફ્લેમ આપણે ઓન કરીશું અને પાણીને આપણે થોડુંક ગરમ થવા દઈશું। તો અહીંયા પાણીને તમારે વધારે પડતું ઉકાળવાનું નથી, આ રીતે જસ્ટ નાના નાના બબલ્સ આવવા લાગે એટલે તરત જ આપણે જે આ રીતે સિંગ લીધી છે તે બધી સિંગ પાણીમાં ઉમેરીશું અને હવે ઘડિયાળમાં સમય જોઈને આપણે ફક્ત 4 થી 5 જ મિનિટ માટે સિંગને આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈને બાફી લઈશું। તો અહીંયા તમારે સિંગને કોઈ પણ જાતના કુકરમાં નથી બાફવાની, આ રીતે કડાઈમાં જ આપણે ખુલ્લી ફક્ત 4 થી 5 મિનિટ માટે બાફીશું। તો અહીંયા અત્યારે મેં પાણીમાં બિલકુલ પણ મીઠું નથી ઉમેર્યું। આપણે જો પાણીમાં મીઠું ઉમેરશું તો સિંગનો હલકો કલર બદલાઈ જશે અને જેવી બજારમાં સિંગ મળે છે તેવો સિંગનો કલર નહીં આવે। તો આપણે મીઠાનો ઉપયોગ પાછળથી કરીશું। તો હવે જ્યાં સુધી 4 થી 5 મિનિટ ના થઈ જાય ત્યાં સુધી આપણે હાઈ ગેસની ફ્લેમ પર આ જ રીતે હલાવતા જઈને સિંગને બાફીશું। તો લગભગ સિંગને બફાતા પરફેક્ટ 4 થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે। આ સિંગને આપણે વધારે પડતી બાફવાની બિલકુલ પણ નથી, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને આપણા પાણીનો હલકો કલર પણ બદલાઈ ગયો છે। તો આનાથી વધારે આપણે સિંગને બિલકુલ પણ નહીં બાફીએ, તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે કોઈ પણ એક કાણાવાળા આ રીતે વાસણના નીચે આપણે બાઉલ કે તપેલી રાખીને બધું જ પાણી આ રીતે નિતારી લઈશું। તો તમારે સિંગને વધારે સમય સુધી ગરમ પાણીમાં નથી રાખવાની, જ્યારે સિંગ બફાઈ જાય એટલે તરત જ આપણે આ રીતે સિંગમાં રહેલું બધું જ પાણી નિતારી લઈશું અને હવે આપણે આ રીતે બધી સિંગને થોડીક અલગ કરી લઈશું। સિંગ વધારે પડતી ના બફાઈ જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું અને હવે જ્યારે સિંગ આપણી ગરમ હોય ત્યારે જ આપણે તેમાં મીઠું ઉમેરીશું। તો 250 ગ્રામ જેટલી સિંગની સામે આપણે એક મોટી ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને હવે એકદમ ઝડપથી આપણે જ્યારે સિંગ ગરમ હોય ત્યારે જ મીઠાને સિંગ સાથે સારી રીતે મિક્સ કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બધા સિંગદાણા ઉપર આ રીતે મીઠું એકદમ સરસ રીતે કોટ થઈ ગયું છે। આપણા સિંગદાણા ભીના હોવાના લીધે મીઠું એકદમ ઝડપથી કોટ થઈ જશે। તો આ રીતે મીઠું ઉમેર્યા પછી તમારે સિંગને વધારે સમય સુધી રેસ્ટ બિલકુલ પણ નથી આપવાનો। જો તમે વધારે સમય સુધી રેસ્ટ આપશો તો તમારી સિંગ અંદરથી પોચી થવા લાગશે અને તેને ક્રિસ્પી થવામાં વધારે સમય લાગશે। તો હવે આ રીતે મીઠું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે તેને શેકીશું। તો અહીંયા મેં એક હેવી બોટમવાળી કઢાઈ લઈ લીધી છે। હવે આપણે તેમાં 500 ગ્રામ મીઠું ઉમેરીશું। તો અહીંયા મેં ફ્રેશ મીઠાનો જ ઉપયોગ કરેલો છે। તમારી પાસે જો કેક બેક કરેલું કે પછી નાન ખટાઈ બનાવતી વખતે વાપરેલું મીઠું હોય તો તમે એ મીઠાનો ઉપયોગ પણ કરી શકો છો। તો 250 ગ્રામ સિંગદાણાની સામે આપણે 500 ગ્રામ જેટલું મીઠું લઈશું અને શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને આ રીતે હાથની મદદથી આપણે મીઠાને એકદમ સરસ રીતે કડાઈમાં ફેલાવી લઈશું એટલે આપણું મીઠું એકદમ ઝડપથી ગરમ થઈ જશે અને આ રીતે ફેલાઈ જાય અને મીઠું એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આ રીતે તમારે ઉપરથી ચેક કરી લેવાનું। એકદમ સરસ એવી સ્ટીમ આવવા લાગે એટલે આપણે જે સિંગદાણાને તૈયાર કરીને રાખ્યા છે તે બધા સિંગદાણા ઉમેરીશું અને હવે તાવેતાની મદદથી આપણે સૌથી પહેલા તો સિંગદાણાને મીઠું સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ હાઈ જ તો શરૂઆતમાં આપણે સિંગદાણાને આ રીતે મીઠુંની સાથે મિક્સ કરીશું એટલે તમને તાવેતો થોડોક વજનવાળો લાગશે, પણ જેમ જેમ આપણે સિંગને શેકતા જઈશું તેમ તેમ મીઠાનો હલકો કલર બદલાતો જશે અને સિંગનો પણ કલર બદલાઈને સિંગ એકદમ સરસ રીતે ક્રિસ્પી થવા લાગશે। તો આ સિંગને શેકાતા લગભગ 10 થી 15 મિનિટ જેવો સમય લાગશે। તો શરૂઆતમાં આપણે 5 મિનિટ ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને ત્યાર પછીની 5 મિનિટ આપણે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર સિંગને શેકીશું।
તો સિંગને તમારે કન્ટિન્યુ આ જ રીતે હલાવતા જવાનું છે, વચ્ચે વચ્ચે બિલકુલ પણ છોડવાનું નથી, એટલે આપણી બધી સિંગ એકદમ સરસ એવી ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરજો, એટલે જ્યારે પણ હું નવી રેસીપી અપલોડ કરીશ તેની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે. અને આ બિલકુલ ફ્રીમાં છે. અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી કરજો. તો અહીંયા લગભગ મેં સિંગને પહેલાં 5 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર આ રીતે શેકી લીધી છે, અને તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આપણા મીઠાનો હલકો કલર ચેન્જ થવા લાગ્યો છે, અને આપણા સિંગનો કલર પણ ચેન્જ થઈને આપણી સિંગ હલકી ક્રિસ્પી થવા લાગી છે. તો આ જ રીતે તેને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ચલાવતા જઈશું. અને હવે લગભગ 10થી 12 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો આપણી સિંગ ક્રિસ્પી થઈ છે કે નહીં તે ચેક કરવા માટે આપણે એક સિંગને પ્લેટમાં અલગ નીકાળીશું, અને સિંગને આપણે હલકી ઠંડી થવા માટે રાખીશું. તો જ્યાં સુધી આપણી સિંગ ઠંડી થાય છે ત્યાં સુધી આપણે જે કઢાઈમાં સિંગ ઉમેરેલી છે તેને કન્ટિન્યુ આ જ રીતે આપણે હલાવતા જઈશું, નહીં તો સિંગ તમારી બળવા લાગશે. આ રીતે 10થી 12 મિનિટ જેવો સમય થઈ જાય એટલે ગેસની ફ્લેમ તમારે એકદમ સ્લો કરી દેવાની. હવે આપણે સિંગને ચેક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે સિંગ ઉપરથી આ રીતે ફોતરા અલગ થઈ જાય છે, અને આ રીતે આપણે તેને 2 પાર્ટમાં ડિવાઈડ કરીએ તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણી સિંગ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આનાથી વધારે આપણે બિલકુલ પણ સિંગને શેકીશું નહીં. હવે આ રીતે જારો લઈશું અને તેના મદદથી આપણે આ રીતે મીઠામાંથી સિંગને અલગ કરી લઈશું, એટલે બધું જ મીઠું કઢાઈમાં નીચે જતું રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ બજારમાં મળે તેવી જ આપણી ખારી સિંગનો કલર આવ્યો છે. તમે નાની નાની બાબતનું ધ્યાન રાખશો તો એકદમ પરફેક્ટ તમારી ખારી સિંગ બનીને તૈયાર થશે, અને આ સિંગ જેમ જેમ ઠંડી થશે તેમ તેમ વધારે ક્રિસ્પી થશે. તો બિલકુલ આ જ રીતે મેં જારાની મદદથી બધી સિંગને અલગ કરીને પ્લેટમાં નીકાળી લીધી છે, અને આપણી સિંગ ઠંડી થયા પછી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ છે. અને ઠંડી થયા પછી આપણે એક સિંગને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આપણી સિંગ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, અને ઉપરથી એકદમ ઝડપથી ફોતરા પણ અલગ થઈને 2 પાર્ટમાં ડિવાઈડ થઈ જાય છે. તો તમે ક્યારે ઘરે આ રીતે બજાર કરતાં એકદમ સસ્તી અને ચોખ્ખી ખારી સિંગની રેસીપી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઝડપથી બની જાય છે, અને આ રીતે તમે ખારી સિંગ બનાવીને તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.